વધતા ખર્ચ અને મોંઘવારીના જમાનામાં પૈસાની બચત કરવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. ખાસ કરીને નાના બાળકો પૈસાના મહત્વ વિશે જાણતા નથી હોતા અને જેના કારણે તેઓ છૂટથી પૈસા વાપરે છે. એવામાં માતા પિતાની ફરજ છે કે તેઓ તેમના બાળકોને પૈસા બચાવતા શીખવે. તો અપનાવો કેટલીક ટિપ્સ જે આપના બાળકને અત્યારથી જ સમજાવશે પૈસાનું મહત્વ. જ્યારે બાળકોને કોઈ પણ મહેનત વિના બોલતા પહેલા બધું જ હાથમાં મળી જાય છે ત્યારે તેઓ પૈસાની કદર કરતા નથી. પણ તમે નાનપણથી જ પૈસાની કિંમત કરતા તેમને શીખવી શકો છો. પોકેટ મની આપો. બાળકોને તેમના ખર્ચ માટે મર્યાદિત પોકેટ મની આપો, જેથી તેઓ પૈસા અને જવાબદારી લેતા શીખે. પૈસા આપતી વખતે તમે તેમને જણાવો કે આ પૈસાથી તેમને આખા મહિનાની જરૂરિયાતની વસ્તુઓ ખરીદવાની છે. આ ઉપરાંત બાળકોને એ પણ જણાવવું જોઈએ કે હવે તેમને આવતા મહિને જ રૂપિયા મળશે. આ રકમ સાથે તેમને જવાબદારી અને ખર્ચ પણ વહેંચી આપો. દરેક કામ માટે અમુક રકમ નક્કી કરો, જેમ કે પોકેટ મનીની 60% રકમ તેઓ ખર્ચ કરે, 20% રકમ મિત્રો કે કુટુંબીજનોના જન્મદિવસ કે અન્ય કારણસર ગિફ્ટ લાવવા માટે રાખે અને 20% રકમ પોતાની જરૂરિયાત માટે રાખે અને તે તેમની ઈચ્છા પ્રમાણે ખર્ચે. ધ્યાનમાં રાખો કે તમે તેમને જરૂર કરતાં વધુ રૂપિયા ન આપો અને પોકેટ મની સિવાયના પૈસા આપવાનું ટાળો. તેનાથી બાળકો ધીરે ધીરે બચત કરતા શીખશે. એક ગલ્લો આપો. બાળકોને તેમની મનપસંદ ઢીંગલી, રમકડા અથવા તો કોઈ પણ મોંઘી વસ્તુ હાથમાં આપવા કરતાં તેને પીગી બેંક રાખવાનું શીખવવું સારું રહેશે. પીગી બેંકમાંથી બાળકો ધીમે ધીમે તેમના શોખને જાતે જ પૂરા કરતા શીખશે. ખરાબ ખાદ્ય ચીજ વસ્તુઓ પર પૈસા ખર્ચવાના બદલે તેઓ તેનો સંગ્રહ કરવાનું પણ શીખશે. નાના કામ કરાવો. પોતાના પૈસા કમાવવાની આદત કેળવવા માટે ઘરના નાના નાના કામ પણ તમે તેમની પાસે કરાવી શકો છો અને તેના બદલામાં તમે તેમને પૈસા આપી શકો છો. કોઈ પણ કારણ વગર બાળકોને પૈસા આપવા કરતાં આ એક સારો રસ્તો છે. સારા કામ બદલ તમે તેને ઇનામ આપો. જો તમારા તરફથી કહેવામાં આવેલ વાતો બાળકો સારી રીતે માની લે છે અને પૈસાને બચાવે છે તો તમે તેમને ઇનામ પણ આપી શકો છો. ઇનામ આપવાથી બાળકોની અંદર ઉત્સાહ આવશે અને આવી જ રીતે તેઓ પૈસા બચાવવાનું પણ શરૂ કરશે. જરૂરિયાત વિશે સમજાવો. પૈસાની બચત માટે બાળકોને સૌથી પહેલા એ શીખવો કે ઈચ્છા અને જરૂરિયાત વચ્ચેનો તફાવત શું છે. ઈચ્છાને કારણે કોઈ કામ અટકતું નથી, પરંતુ જો તમને કોઈ વસ્તુની જરૂર છે અને તમે તેને પૂરી નથી કરી શકતા તો તેના વિના તમારું કામ જરૂર અટકે છે અને આ વાતને સમજ્યા પછી તે પૈસાની કિંમત પણ સમજી શકશે. પૈસા કેવી રીતે કમાવાય છે તે પણ શીખવવું જરૂરી છે. તેમને પૈસાની કિંમત શીખવીને જણાવો કે પૈસા કેટલી મહેનતથી કમાવાય છે. કામ કોઈ પણ નાનું કે મોટું નથી હોતું. તમે તેમને તેની મહેનતથી કંઈક કમાવવાની તક આપો. ઘણા માતા પિતા વિચારે છે કે આના કારણે બાળકો બગડી જશે, પણ ના, મહેનત કરીને તેઓ પ્રેક્ટિકલ બની જાય છે. વારંવાર પૈસા ન આપો. બાળકોને પૈસાનું મહત્વ શીખવવા માટે આ પણ એક રીત છે. જો તમે તેમને વાતે વાતે પૈસા આપો છો તો આ આદતને છોડી દો. તેમને પૈસા માત્ર જરૂર પડે ત્યારે જ આપો. આનાથી તેમને પૈસાની જરૂરિયાત ખબર પડશે અને તેઓ ખર્ચ પણ સમજી વિચારીને કરશે. એમને વેલ્યુ કરવા માટે એમને પોકેટ મની આપવામાં આવે છે. ઘણા પેરેન્ટ્સ કહે છે કે પોકેટ મની કેમ આપવી જોઈએ, તો એમને હું સમજાવી દઉં કે જ્યારે આપણે મોટા થઈએ છીએ ત્યારે આપણને એક સાથે જવાબદારી આવે છે ને, ત્યારે આપણને એવું લાગે છે કે મેનેજ નહીં થઈ શકે. તો આ મેનેજમેન્ટ આપણે આપણા બાળકોને અત્યારથી નાનપણથી શીખવાડવું જોઈએ. વી ગીવ અ લિમિટેડ અમાઉન્ટ ઓફ મની જે એ યુઝ કરી શકે છે, આખો મહિનો ચલાવી શકે છે. શરૂઆતમાં ઇન્સિડન્ટ બનશે કે બાળકો બચાવી નહીં શકે અને ઓવર એક્સપેન્ડ કરશે, તો ત્યાં વી હેવ ટુ પ્લે અ રોલ. વી હેવ ટુ મેનેજ ઇટ. એમને શીખવાડવું જોઈએ કે પોકેટ મની જેટલી આપી છે એની અંદર જ એ લોકો એમના નાના મોટા ખર્ચા કરી શકે છે. સેકન્ડ, દે વિલ ફીલ ઇન્ડિપેન્ડન્ટ. એ લોકોને દરેક નાના ખર્ચા માટે તમારી પાસે આવવું નહીં પડે, એટલે વોટ એવર અમાઉન્ટ દે હેવ, તો એમને ખબર છે કે આનાથી વધારે અમાઉન્ટ નહીં મળે, એટલે એ લોકો એ અમાઉન્ટને જાળવીને ને સોચી સમજીને વાપરતા થશે.